हेलो फ्रेंड्स, नमस्ते। सुमिता किचन कॉर्नर में तमाરું स्वागत है। आज આપણે બનાવીશું ગોઠલીનો મુખવાસ। તો ચાલો બનાવીએ એકદમ ક્રિસ્પી અને આખો વર્ષ સ્ટોર કરીને રાખી શકાય તેવો ગોઠલીનો મુખવાસ। જો રેસીપી સારી લાગે તો વિડિયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો। તો ગોઠલીનો મુખવાસ બનાવવા માટે આપણે સુકાયેલી ગોઠલી લીધી છે। તો ગોઠલી ઉપર આપણે કેરીનો પલ્પ બધો કાઢીને તેને એકદમ સારી રીતે ધોઈને 4 થી 5 દિવસ સુધી સૂકવી લીધી છે। ગોટલા આ રીતે ઉપરથી ડ્રાય થઈ જાય ત્યારબાદ તેમાં રહેલી ગોટલી આપણે કાઢી લેશું। તો આ રીતે ઉપરનો ભાગ છે ત્યાંથી આપણે દસ્તાની મદદથી ગોટલી કાઢવાની છે। જો તમારે દસ્તાથી ભાંગીને ન કાઢવું હોય તો આ રીતે સૂડીની મદદથી પણ નીકળી શકે છે। જો તમે સૂડીથી આ રીતે કટ કરીને કાઢો તો તમારે તમારી આંગળીનું ખાસ ધ્યાન રાખવાનું છે, થોડું કેરફુલી કરવાનું છે આ કામ। જો આ રીતે કટ કરતા ન ફાવે તો તમે દસ્તાથી પણ ગોટલીને કાઢી શકો છો। તો આ રીતે આપણે ઉપરનો ભાગ થોડો સૂડીથી આ રીતે કટ કરી લેશું। ત્યારબાદ ગોટલાનો આ રીતનો રૂછાનો ભાગ હોય ત્યાંથી આપણે નાઈફથી થોડું છૂટું કરી લેશું। આ રીતે કરવાથી ઉપરનું ગોટલું થોડું ખુલી જશે અને અંદરથી ગોટલી ઇઝીલી નીકળી જશે। તમે દસ્તા વડે ગોટલી ભાંગો તો ઉપરથી આ રીતે થોડું ભાંગી લેવાનું। ત્યારબાદ આપણે જે પ્રોસેસ નાઈફથી કરી તે રીતે કરશો તો ગોટલી ઇઝીલી નીકળી જશે। હવે આ કાઢેલી ગોટલીની ઉપર જે બ્રાઉન કલરની છાલ હોય તે આપણે કાઢી લેવાની છે અને ગોટલી એકદમ સારી રીતે આ રીતે પ્લેન કરી લેવાની છે। તો આ રીતે આપણે બધા ગોટલા ભાંગીને અંદરથી ગોટલી કાઢી લેશું। તો ગોટલા ભાંગીને આપણે બધી ગોટલીને પાણીમાં જ રાખી છે। તો આ રીતે ગોટલીને પાણીમાં 2 થી 3 કલાક રાખવાથી તેમાં જે કડવાસળું પાણી હોય તે નીકળી જાય છે અને ગોટલી એકદમ સરસ વ્હાઈટ થઈ જાય છે। તો ઘણા લોકોને ફરિયાદ હોય છે કે ગોટલીનો મુખવાસ બનાવ્યા પછી કાળો પડી જાય છે। જો તમે આ રીતે 2 થી 3 કલાક ગોટલીને પાણીમાં રાખશો તો તમારો મુખવાસ ક્યારેય કાળો નહીં પડે અને તેમાં રહેલી કડવાશ પણ દૂર થઈ જાય છે। હવે આપણે ગોટલીને 2 થી 3 પાણી એકદમ સારી રીતે ધોઈને તેને બાફવાની છે। તો બાફવા માટે બધી ગોટલીને આપણે કુકરમાં લઈ લીધી છે। 2 ગ્લાસ પાણી એડ કરશું। આપણે ગોટલીની ઉપર રહે તેટલું પાણી એડ કરવાનું છે। 1 થી 1.5 ચમચી મીઠું નાખીને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને 3 થી 4 વિસલ થવા દેશું। તો 4 વિસલ થઈ ગઈ છે અને કુકર પણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે। હવે આપણે ગોટલી ચેક કરી લેશું। તો ગોટલી બફાઈ ગઈ છે તે ચેક કરવા માટે આપણે આ રીતે નાઈફની મદદથી ગોટલીને કટ કરશું। તો ગોટલી એકદમ ઇઝીલી કટ થઈ જાય છે। તો આપણે ગોટલી બફાઈ ગઈ છે। હવે આ ગોટલીનું પાણી નીતરવા આપણે ચાળણીમાં કાઢી લેશું। હવે આ ગોટલી થોડી ઠંડી થઈ જાય ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરશું। તો ગોટલી થોડી ઠંડી થઈ જાય ત્યારબાદ તેને આપણે પ્લેટમાં લઈ લેશું અને પંખા નીચે થોડું પાણી સુકાય ત્યાં સુધી ડ્રાય કરી લેશું। તો ગોટલીની ઉપર પાણી હોવાથી તે થોડી ચીપચીપી લાગે છે। જો થોડું આ રીતે ઉપરથી ડ્રાય થવા દેશો તો ઇઝીલી છીણ તૈયાર થઈ જશે। તો આપણે મુખવાસ માટે આ રીતે ખમણીથી ઝીણું છીણ તૈયાર કર્યું છે। જો તમારે આ રીતે છીણ થોડું જાડું રાખવું હોય તો તેને નાઈફથી પણ કટ કરીને કરી શકો છો। તો આપણે આ રીતે બધી ગોટલીનું છીણ તૈયાર કરી લેશું। તો આ રીતે છીણ તૈયાર કરીને જે ઉપર થોડા ટુકડા મોટા રહી જતા હોય તેને આપણે સાઈડમાં રાખતા જશું। તો આપણે બધી ગોટલીનું છીણ તૈયાર છે। અત્યારે થોડું આ છીણ ચીપચીપું લાગે છે, તે એકદમ સરસ ડ્રાય થઈ જશે એટલે છૂટું થઈ જશે। હવે આપણે ગોટલી છીણતી વખતે જે એક્સ્ટ્રા ટુકડા થયા છે તેને પણ આપણે નાઈફની મદદથી નાના ટુકડા કરી લેશું। તો આપણે કાંઈ પણ વેસ્ટ નથી થવા દેવાનું, તેને આપણે આ રીતે કટ કરીને પણ મુખવાસ તૈયાર કરી શકીએ છીએ। તો આપણે છીણ કરતી વખતે જે એક્સ્ટ્રા ટુકડા હતા તેના પણ આ રીતે નાના ટુકડા કરી લીધા છે। તો આપણે બધી ગોટલીનું છીણ આ રીતે તૈયાર છે, તેને આપણે 2 થી 3 દિવસ પંખા નીચે સૂકવી લેશું। તો 3 દિવસ પછી આપણી ગોટલી એકદમ સરસ સુકાઈને તૈયાર છે। તે એકદમ સરસ સફેદ છે, જરા પણ કાળી નથી પડી, તમે જોઈ શકો છો। તો આપણે મોટા ટુકડા કરીને રાખ્યા હતા તે પણ એકદમ સરસ ડ્રાય થઈ ગયા છે। આ મુખવાસને તમે સ્ટોર કરીને 1 વર્ષ સુધી રાખી શકો છો। તેમાંથી થોડી ગોટલીને લઈને જેટલો મુખવાસ બનાવવો હોય તેટલો આપણે સાતળી લેવાનો અને બાકીને સ્ટોર કરીને એરટાઈટ ડબ્બામાં રાખી દેવાની। તો અત્યારે હું તમને થોડો મુખવાસ સાતળીને પણ બતાવીશ। તો મુખવાસ સાતળવા માટે આપણે પેનમાં 1 ચમચી ઘી એડ કરશું। હવે થોડી ગોટલી આ રીતે પેનમાં લઈને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને એકદમ સારી રીતે સાતળી લેશું। ગોટલી થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને આપણે શેકવાની છે।
હવે આ મુખવાસને થોડો ટેસ્ટી બનાવવા માટે આપણે અડધી ચમચી સંચળ પાવડર એડ કરશું. હવે સંચળ પાવડરને ગોટલીના મુખવાસમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણો ગોટલીનો મુખવાસ તૈયાર છે. હવે આ તૈયાર થયેલા ગોટલીના મુખવાસને આપણે જે રેગ્યુલર તલનો મુખવાસ હોય તેમાં મિક્સ કરીને પણ ખાઈ શકાય છે. તો તલ વરિયાળીના મુખવાસમાં આ રીતે ગોટલીનો મુખવાસ મિક્સ કરવાથી તે ખૂબ જ સરસ લાગે છે. તો તમે એકવાર આ તલના મુખવાસમાં ગોટલી મિક્સ કરીને જરૂર ટ્રાય કરજો, તે ખૂબ જ સરસ લાગે છે. તો આપણે તલમાં મિક્સ કરેલો ગોટલીનો મુખવાસ અને રેગ્યુલર ગોટલીનો મુખવાસ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ એકદમ ક્રિસ્પી ગોટલીના મુખવાસની રેસીપી પસંદ આવી હોય તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બાય બાય ફ્રેન્ડ્સ.